Face is a God gift. તમને જન્મ ભલે મા બાપના વીર્યથી સંભોગથી મળ્યો, બોલી જાઓ, એ તો સાહેબ શરીર મળ્યું. માં અને પિતાના શુક્રાણુઓથી શરીર બન્યું. હવે એનાથી નક્કી થશે તમારી પર્સનાલિટી માં અને બાપ ના મિક્સરની છે કે માં જેવી છે કે પિતા જેવી છે. You will get face, you will get body, you will get nature also from the same parents. Percentage may be different. પણ તમને ખબર છે કે તમે ઈશ્વરનો ચહેરો છો. Because there is no duplication in the world. દુનિયામાં માલિક તમને કેટલો પ્રેમ કરે છે તમને ક્યાં ખબર છે યાર? તમારા જેવો ચહેરો એને પછી વિશ્વના 800 કરોડમાં ના બનાવ્યો. યુ આર યુનિક વન. એને કહી દીધું મેરે બેટે તેરી જૈસા કોઈ હોઈ નહીં શકતા. ઈશ્વરે યાર આપણો એને he took a grand interest in your creation. એને તમારામાં રસ લીધો, લાજવાબ, અને તમને એક સ્પેશિયલ ચહેરો આપ્યો, બ્રાન્ડ ન્યૂ ફેસ. એન્ડ ધેટ ઇઝ અ બ્લેસિંગ એન્ડ ધેટ ઇઝ અ બ્યુટી ઓફ ગોડ. ઈશ્વરના આશીર્વાદ અને ઈશ્વરનું રૂપ તમારા ચહેરામાં ઉતર્યું. તમે ઈશ્વરનો ચહેરો છો, તમે ઈશ્વરના પ્રતિનિધિ છો. યુ આર અ રિપ્રેઝેન્ટેટિવ ઓફ ગોડ. ઈશ્વરે કીધું હું થોડું બિઝી છું યાર, જાને થોડા વર્ષો 60-70 વર્ષ જરા નીચે મારું કામ કરી આવું. યુ સે ઓકે બોસ. તમે આવ્યા. અનફોર્ચ્યુનેટ વોટ હેપન. કમનસીબ એ છે કે આપણને આપણી વસ્તુઓ ગમતી નથી. આ દુનિયામાં સૌથી વધુ કમનસીબ ઘટના છે. એટલે આપણને ના આપણા મા બાપ ગમ્યા, ના ભાઈ બહેન ગમ્યા, ના પત્ની આપણી ગમી, ના બાળકો ગમ્યા, અને ઘણી વખત તો મોસ્ટ પ્રોબેબલી વી કેન સે યાર મને હું પણ નથી ગમતો. જો ને હું કેવો નીચો છું, કાળો છું, કુબડો છું. આપણને આપણું જે છે એ નથી ગમતું. મને મારું ઘર, મારી ગાડી, મારું ફર્નિચર, મારી નોકરી, મારો ધંધો નથી ગમતો. આપણી તકલીફ છે. એવી રીતે આપણને આપણો ચહેરો ના ગમ્યો જે ઈશ્વરે આપ્યો. આપણે બીજા કોઈ ચહેરાથી જીવવું. એટલે આપણે શું કર્યું ખબર છે? આપણે તો યાર શું કહું, આપણે ઈશ્વરને કીધું જોઈ લે, હું હવે નવો ચહેરો બતાવું તને, તારા ચહેરા કરતા જો કેવો છે. અને આપણે ચહેરો બદલવા માંડ્યા. ચહેરો તો એ જ રહ્યો. આપણે હાવ ભાવ, વાણી, બોલી, વર્તન બદલવા માંડ્યા. જેવો માણસ, જેવી સ્થિતિ, જેવો દેશ, જેવી ભાષા, એવા બદલવા માંડ્યા. પરદેશ ગયા તો શૂટેડ બૂટેડ થઈને અંગ્રેજી બોલતા થઈ ગયા. ગામડિયાઓ જોડે બેઠા તો ગામડાની ભાષા બોલતા થઈ ગયા. આપણે બદલાતા ગયા. મા બાપ જોડે જુદો ચહેરો પહેરીને બોલીએ છીએ, પત્ની જોડે જુદો ચહેરો, પ્રેમિકા જોડે જુદો ચહેરો, દોસ્તો જોડે જુદા. જો ને ઈશ્વરના ચહેરાને ઢાંકી દેતા મોહરા આપણે પહેરીને દિવસમાં કેટલી બધી વચ્ચે બદલીએ છીએ. એક ચહેરે पे कहीं चेहरे लगा लेते हैं लोग, जब भी चाहे नहीं दुनिया बसा लेते हैं लोग. આપણને ઈશ્વરે આપેલા ચહેરામાં નથી ગમતું. આપણે વારંવાર સ્થિતિ મુજબ, સંજોગો મુજબ લાભ લેવા માટે આપણો ચહેરો બદલ્યા કરીએ છીએ. અને જેટલી વાર ચહેરો બદલીએ છીએ માલિક જુએ છે અને એને ખબર છે કે આને હું ગમતો નથી, અને માટે તમે ગમે તેટલા ચહેરા બદલો, એ એવું કરશે કે તમને ક્યારેય તમારો ચહેરો ગમશે નહીં.